નમસ્કાર, વાઇબ્રન્ટ લાઈવ ન્યૂઝમાં હું પ્રાથમિક આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ આજના સમાચારની. મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ચીખલી પોલીસ સ્ટેશનમાં શકમંદ આરોપીને પૂછપરછ માટે બોલાવ્યા હતા અને તે બંને શકમંદ આરોપીએ પોલીસ સ્ટેશનમાં જ આત્મહત્યા કરતા પોલીસ તંત્ર દોડતું થયું છે. ચીખલી પોલીસ સ્ટેશનમાં અત્યંત ચોંકાવનારી ઘટના બનતા નવસારી પોલીસ સ્ટેશનના અધિકારીઓ પણ દોડતા થયા છે. બે શંકાસ્પદ આરોપીએ પોલીસ સ્ટેશનમાં જ એક સાથે જ ગળે ફાંસો ખાઈ લેતા વાતાવરણમાં ચકચાર મચી છે. વધારે માહિતી માટે સંવાદદાતા સાગર જોડાયા છે. જી સાગર, શું છે સમગ્ર માહિતી? જી પ્રથ્વી, વધારે મળતી માહિતી પ્રમાણે આ બંને શંકાસ્પદ આરોપીઓને મિલકત સંબંધિત ગુનામાં પૂછપરછ માટે ચીખલી પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા અને આજે સવારે 5 થી 8 વાગ્યાની વચ્ચે બંનેએ વાયરથી આત્મહત્યા કરી લેતા સમગ્ર તંત્ર દોડતું થયું છે. કેમ કે રાજ્યમાં બધા જ પોલીસ સ્ટેશન સીસીટીવીથી સજ્જ કરવામાં આવ્યા છે અને આ સાથે આટલી મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પાસે હોવા છતાં બંને શંકાસ્પદ આરોપીએ આત્મહત્યા કેવી રીતે કરી એ વિશે ગંભીર સવાલો થઈ રહ્યા છે. જો કે આ બંને આરોપીએ ઘટનાને લઈને જિલ્લા પોલીસ વડા સહિત DYSP અને ડેપ્યુટી કલેક્ટર ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. કસ્ટોડિયલ ડેથ મામલે પોલીસની કામગીરી પર અનેક સવાલો પેદા થઈ રહ્યા છે. ત્યારે એવી પણ માહિતી મળી છે કે બંને શકમંદ આરોપીને પોલીસ કસ્ટડીમાં નહીં પરંતુ પ્રાઇવેટ રૂમમાં રાખવામાં આવ્યા હતા. બનાવ સામે આવ્યા બાદ જિલ્લા પોલીસ વડા, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક અને ડેપ્યુટી કલેક્ટર સહિતના અધિકારીઓ ચીખલી પોલીસ સ્ટેશન ખાતે દોડતા થયા છે અને આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગઈકાલ તારીખ 20/7/2021 રોજ ચીખલી પોસ્ટે ખાતે મિલકત સંબંધી ગુનાના સકદાર આરોપીઓ એક સુનિલ ઉર્ફે લાલો સુરેશ પવાર, ઉંમર વર્ષ 19, ધંધો મજૂરી, રહે દોલીપાડા, તાલુકો વઘઈ, જિલ્લો ડાંગ, તથા રવિભાઈ સુરેશભાઈ જાદવ, ઉંમર વર્ષ 19, ધંધો મજૂરી, રહે વઘઈ ગામ, નાકાફળિયું, તાલુકો વઘઈ, જિલ્લો ડાંગ, નાઓને મિલકત સંબંધી ગુનાના સકદાર હોવાના અર્થે ચીખલી પોસ્ટે ખાતે પૂછપરછ માટે લાવવામાં આવેલ હતા. જે બંને આરોપીઓએ આજરોજ સવારના કલાક 5:00 થી 8:00 દરમિયાન કોઈ અગમ્ય કારણોસર વાયર વડે ગળા ફાંસો ખાઈ પોતાની જીવન ટૂંકાવી દીધેલ છે. જે અંગે ચીખલી પોસ્ટે ખાતે PSO શ્રી મંગીબેન નગીનભાઈ પટેલની જાહેરાત આધારે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે ગુના નંબર 44/2021 છે, CRPC 174 મુજબ, જેની આગળની તપાસ નાયબ પોલીસ અધિક્ષક તરીકે મારી પાસે કરવામાં આવી ગઈ છે. તેની તપાસ હું કરી રહેલ છું અને આ રીતે આ એક બનાવ ચીખલી પોસ્ટે ખાતે બનેલ છે. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ જાણકારી માટે જોતા રહો વાઇબ્રન્ટ લાઈવ ન્યૂઝ. નિર્ભય સત્ય, જનતાનો અવાજ.